हेलो नमस्कार मित्रों, आज આપણે નિશ્ચાયકના ઇમ્પોર્ટન્ટ બેઝ જે છે કે નિશ્ચાયક કઈ રીતે ઓપન કરવાનો એ વસ્તુ સમજીશું. ધ્યાનથી સમજજો, રાઈટ ને? ઓકે, ચેપ્ટર નંબર 3. ઓકે, સપોઝ કોઈ તમને મેટ્રિક્સ આપેલો છે. હું પહેલા 2x2 મેટ્રિક્સની વાત કરીશ. A B C D કોઈ પણ મેટ્રિક્સની હું વાત કરું છું અને તમને એમ કહેવામાં કે એનો નિશ્ચાયક શોધો, રાઈટ? અને આપણે ઇંગ્લિશમાં એને કહીએ છીએ કે ડિટર્મિનન્ટ. શું કહીએ છીએ? ડિટર્મિનન્ટ. ડિટર્મિનન્ટ શોધો, રાઈટ ને? તો હવે મારે આનો નિશ્ચાયક શોધવો છે, તો આ એનો સિમ્બોલ છે. આ જે બે ઊભી લાઈન છે એ એનો સિમ્બોલ છે. જ્યારે નિશ્ચાયક કે ત્યારે બે ઊભી લાઈન લખવી જરૂરી છે. ઓકે, એટલે મારે આ રીતે લખવાનું A B C અને D. જો હું આનો નિશ્ચાયક શોધતો હોઉં ત્યારે ખાસ ધ્યાન આપવાનું છે કે પહેલા મારે આ બેનો ગુણાકાર કરવાનો છે. આ બેનો ગુણાકાર કરવાનો છે તો થઈ જશે AD કમ્પલસરી માઇનસ સાઇન. કમ્પલસરી માઇનસ સાઇન. પછી આ બેનો ગુણાકાર કરવાનો છે CD. તો સિમ્પલી 2x2 નો નિશ્ચાયક તમને મળી ગયો. ક્રોસ આ બેનો ગુણાકાર માઇનસ આ બેનો ગુણાકાર, રાઈટ ને? કોઈ મને મેટ્રિક્સ આપે છે A = 2 3 -1 અને 4. ધ્યાનથી જોજો બેટા, મારે એનો નિશ્ચાયક શોધવો છે તો હું લખીશ 2 3 -1 અને 4. તો કમ્પલસરી આ બેનો ગુણાકાર હું બીજી સ્ટેપમાં લખું છું. કમ્પલસરી માઇનસ સાઇન, પછી આ બેનો ગુણાકાર. ક્લિયર? ઓકે, બ્રેકેટ ઓપન કરી દો. ચલો, 4 2 જા 8 માઇનસ માઇનસ પ્લસ 3 1 3. તો કેટલું થઈ જશે? 11. તો તમને ખબર પડી ગઈ કે 2x2 નો નિશ્ચાયક કઈ રીતે શોધવાનો છે. ઓકે, હજુ બીજો એક એક્ઝામ્પલ જો બેટા, તમને વધારે આઈડિયા આવે. -1 2 3 -4. તો મારે આનો નિશ્ચાયક શોધવો છે તો એઝ યુઝ્યુઅલ -1 2 3 -4 અને -1 -4. બેટા પહેલા કમ્પલસરી આ બેનો ગુણાકાર, પહેલા કમ્પલસરી એ બેનો ગુણાકાર, પછી કમ્પલસરી માઇનસ સાઇન અને પછી આ બેનો ગુણાકાર. ઓકે, તો થઈ જશે 2 and 3. તો શું થઈ જશે? માઇનસ માઇનસ પ્લસ એટલે 4 -3 2 6 એટલે જવાબ આવશે મારો -2. ક્લિયર? તો તમને નિશ્ચાયક શોધતા આવડી ગયો. સરસ. ચાલો, 2x2 મેટ્રિક્સ હોય તો નિશ્ચાયક મને શોધતા આવડી ગયો. અને જો 3x3 મેટ્રિક્સ, 2x2 એટલે બેટા 2 ઓર્ડર 2 રો અને 2 કોલમ. ક્લિયર? હવે જો મને મેટ્રિક્સ 3x3 આપે છે, ઓકે, તો કઈ રીતે શોધવાનો છે? ધ્યાનથી જો, ડાયરેક્ટ શોધીને બતાવું છું. ધ્યાનથી જોજો. 3x3 નો મારે નિશ્ચાયક શોધવો છે તો ખાસ ધ્યાન આપજો બેટા કે પહેલા તો મારે આનો નિશ્ચાયક શોધવો હોય તો પહેલા એને નિશ્ચાયકના ફોર્મેટમાં લખી દઈશ. ઓકે, આના પર સાઇન કન્સિડર કરજો. આના પર પ્લસ, આના પર માઇનસ અને આના પર પ્લસ. ખાસ ધ્યાન આપજો, પ્લસ માઇનસ અને પ્લસ. ઓકે, અને હવે હું જ્યારે નિશ્ચાયક શોધી એટલે પહેલો નંબર આ સાઇન સાથે લખીશ. પહેલો નંબર આ જે છે એને સાઇન સાથે લખીશ. પ્લસ માઇનસ માઇનસ -1 બાજુમાં એક નિશ્ચાયકની જગ્યા જવા દઈશ. પછી આની સાઇન સાથે -3. જોજો, પ્લસ માઇનસ માઇનસ -3 બાજુમાં એક નિશ્ચાયકની જગ્યા જવા દઈશ અને +2 બાજુમાં એક નિશ્ચાયકની જગ્યા જવા દઈશ. ખાસ ધ્યાન આપજો, રાઈટ ને? ઓકે, હવે જોજો બેટા, હવે શું કરવાનું છે? ચલો, આપણે એ રીતે લખી દીધું. હવે કરવાનું શું છે? ધ્યાનથી જોજો. જો મારે 1 નો માઇનર લખવાનો છે, માઇનર કઈ રીતે લખવાનો? અહીંયા જોજો, 1 પર મારે પ્લસ કરી દેવાનું. ખાસ જોજો, 1 ઉપર પ્લસ, અહીંયા પ્લસ, અહીંયા પ્લસ. ઇન શોર્ટ, 1 ને રિલેટેડ જેટલી રો અને કોલમ છે એને નિગ્લેક્ટ કરી દો. એના સિવાયના નંબર લખવાના છે. તો હું કહીશ, અચ્છા સર, 1 ને રિલેટેડ આ રો અને આ કોલમ છે એને હું ઉડાડી દઈશ. તો બાકી શું વધ્યું? 2 3 5 -1. 2 3 5 -1. હવે 3 ને રિલેટેડ બેટા, 3 ને રિલેટેડ તો અહીંયા આમ પ્લસ માઇનસ બાકી શું વધ્યું? 1 3 4 -1. ઓકે, પછી 2 ને રિલેટેડ 2 પર આમ પ્લસ કરી દો. ફટાફટ તમને ખબર પડી જાય કે આમ પ્લસ કરી દઉં તો બાકી શું વધ્યું? 1 2 4 5. 1 2 4 5. ઓકે, ચલો, તમને હવે જે 2x2 મેટ્રિક્સ મળે એનો ડિટર્મિનન્ટ તો શોધતા આવડે. 2x2 નો ડિટર્મિનન્ટ -1,
આ 2/2 નો નિશ્ચાયક સોલ્વ કરતા તમને આવડે. કઈ રીતે છે? આ બેનો ગુણાકાર ડાયરેક્ટ લખું છું બેટા. આ બેનો ગુણાકાર 2 × -1 એટલે -2 કમ્પલસરી માઇનસ સાઇન. આ બેનો ગુણાકાર 5 × 15 -3 એમના એમ. આ બેનો ગુણાકાર -1 કમ્પલસરી માઇનસ સાઇન અને આ બેનો ગુણાકાર 4 × 12. ક્લિયર? હવે જોજો +2 આ બેનો ગુણાકાર 5 × 5 કમ્પલસરી માઇનસ સાઇન 4 × 2 = 8. ક્લિયર ને? સિમ્પલી લાસ્ટ સ્ટેજ સુધી આપણે પહોંચી ગયા છે. હવે જસ્ટ સિમ્પ્લિફિકેશન કરવાનું છે બેટા. -1 આ શું થઈ જશે? -15 -2 -17 -3 એમના એમ. આ -12 -1 -13 +2 એમના એમ. 5 -8 એટલે શું થઈ જશે? -3. ઓકે, એન્ડ નાઉ ધ લાસ્ટ વન શું થઈ જશે? માઇનસ માઇનસ પ્લસ 17 માઇનસ માઇનસ પ્લસ 13 3 જા 39 અને આ શું છે બેટા? પ્લસ માઇનસ માઇનસ 3 2 જા 6 -6. ક્લિયર? ઓકે, તો હવે અહીંયા જોજો કેટલું થઈ જશે. એકદમ વધારે સિમ્પલ સ્ટેપ લખીએ. 39 - 6 39 - 6 એટલે કેટલું થઈ જશે? 33. કેટલું થઈ જશે? 33. અને જો આ બેનો સરવાળો હું કરવા જઈશ 33 + 17 તો જવાબ તમારો આવી જશે 50. જવાબ શું મળી ગયો? 50. તો તમને 3/3 નો પણ ડિટર્મિનન્ટ શોધતા આવડી ગયું. નિશ્ચાયક ચેપ્ટરમાં કંઈ જ કરવાનું નથી. નિશ્ચાયક ચેપ્ટરનું ઇમ્પોર્ટન્સ છે જે એપ્લિકેશન છે નેક્સ્ટ આવશે કે જે આપણે લિનિયર ઇક્વેશન્સ જે સોલ્વ કરવા છે એના માટે આપણે નિશ્ચાયકની જરૂર પડશે. ઇન્વર્સ શોધવાનું છે એના માટે નિશ્ચાયકની જરૂર પડશે. રાઈટ ને? તો અહીંયા જો 2/2 નો નિશ્ચાયક તમને 3/3 નો મળી ગયો. આઈ થિંક એવરીવન ક્લિયર? 3/3 નો નિશ્ચાયક કઈ રીતે શોધવાનો હજુ ફરી એક એક્ઝામ્પલ જોઈ લો. ચલો બેટા, કે તમને આઈડિયા આવી જાય કે નિશ્ચાયક કઈ રીતે શોધવાનો છે 3/3 મેટ્રિક્સ હોય તો. ઓકે, હવે મારે આનો નિશ્ચાયક શોધવો છે તો હું શું કરીશ? સિમ્બોલ લખી દઈશ. આ રીતે નિશ્ચાયક લખીશ. -1 -2 -3 1 2 1 2 1 1. સાઇન કઈ લેવાની છે બેટા? પ્લસ માઇનસ પ્લસ. ધ્યાનથી જોજો શું કરીશ? પ્લસ માઇનસ પ્લસ એટલે પહેલા તો -1 આવશે બાજુમાં એક નિશ્ચાયકની જગ્યા. માઇનસ માઇનસ પ્લસ 2 લખીશ બાજુમાં નિશ્ચાયકની જગ્યા. પ્લસ માઇનસ -3 લખીશ બાજુમાં નિશ્ચાયકની જગ્યા. ચલો ક્લિયર? ઓકે, હવે શું કરીશ? 1 તો 1 ઉપર હું પ્લસ કરી દઈશ. ધ્યાનથી જોજો બેટા. 1 ઉપર આમ પ્લસ કરી દઈશ. 1 ઉપર આમ પ્લસ કરી દઈશ તો બાકી શું વધ્યું? બાકી શું વધ્યું? 2 1 1 1. ઓકે, હવે આ 2 આના પર આમ પ્લસ કરી દઈશ. ફટ દઈને પ્લસ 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 તો શું વધ્યું? 1 1 2 1. હવે આના માટે આના પર આમ પ્લસ કરી દઈશ. બાકી શું વધ્યું બેટા? 1 2 2 1. ઇન શોર્ટ જે નંબરનો માઇનર શોધવાનો છે એના રો અને કોલમ નીકળી જશે. એના સિવાયની વસ્તુ લખી દેવાની એટલે કે પ્લસ કરી દેવાનું. -1. હવે આનો ગુણાકાર બેટા કમ્પલસરી આ બેનો ગુણાકાર કમ્પલસરી માઇનસ સાઇન આ બેનો ગુણાકાર +2 એમના એમ. આ બેનો ગુણાકાર 1 માઇનસ આ બેનો ગુણાકાર 2 -3. આ બેનો ગુણાકાર 1 કમ્પલસરી માઇનસ સાઇન આ બેનો ગુણાકાર 2 2 4. ક્લિયર? ઓકે, ચલો જોજો બેટા. -1 એમના એમ. આનું થઈ જશે +1 +2 એમના એમ. આનું થઈ જશે -1 -3 એમના એમ. આનું શું થઈ જશે? -3. ઓકે, તો -1 -2 3 3 જા 9. ઓકે, તો ફાઇનલી તમારો જવાબ શું થઈ જશે બેટા? -2 -1 શું થઈ જશે? -3 અને -3 +9 તો કેટલું થઈ જશે તમારે? 6 આવે કે ના આવે? તો ક્લિયર બધાને કે 2/2 નો નિશ્ચાયક કઈ રીતે સોલ્વ કરવાનો છે અને 3/3 માં નિશ્ચાયક કઈ રીતે સોલ્વ કરવાનો છે. આઈ થિંક ક્લિયર. અને તમારી સ્ટડીમાં આટલું જ છે. તમારી સ્ટડીમાં આટલું છે કે આ નિશ્ચાયક કઈ રીતે ઓપન કરવાના છે. ઓકે, તો ચલો હવે હું તમને થોડાક હોમવર્કમાં આપી દઉં છું કે આ નિશ્ચાયક તમારા ઘરે ટ્રાય કરવાનો છે. ઓકે ને? બધાના નિશ્ચાયક તમારા ઘરે સોલ્વ કરવાના અને જવાબ મેળવવાનો છે ને જવાબ ચેટ બોક્સમાં લખવાનું.
જેનો જવાબ સાચો હશે એને હું કમેન્ટમાં જવાબ આપીશ કે વેરી ગુડ બેટા, પણ જાતે ટ્રાય કરવાનો છે. ઓકે, ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. ઓકે, 4 આપીશ, 4 ક્વેશ્ચન. ઓકે, 4 ક્વેશ્ચનના નિશ્ચાયક શોધવાના છે. 4 જે મેટ્રિક્સ આપેલા છે બધાના નિશ્ચાયક શોધવાના છે. તમારે જાતે ટ્રાય કરવાનો છે. ઓકે, આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, આ ચેપ્ટરનો બેઝ છે. ઓકે, આ થઈ ગયા પછી નેક્સ્ટ આપણે ઇન્વર્સ, માઇનર, બધું જ લિનિયર ઇક્વેશન કઈ રીતે સોલ્વ કરવાના એના પર જઈશું. બટ ધીસ વન ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ ફોર ધીસ ચેપ્ટર. હાઉ ટુ ફાઇન્ડ અ ડિટર્મિનન્ટ ફોર 2x2 and 3x3 મેટ્રિક્સ. ઓકે, ચલો બેટા, આજના લેક્ચર માટે આટલું રાખીશું, બટ આની પ્રેક્ટિસ ખાસ જરૂરી છે. ઓકે, ચલો, બાય બાય.